નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। અલગ અલગ દૂરદર્શન રીડિંગના પર જે પ્રસારણ આવે છે એ ધોરણ પ્રમાણે જે દિવસે વિષય છે અલગ અલગ આવતા હોય છે એમના વિશેની અહીંયા ચર્ચા કરવાના છીએ। તો સપ્ટેમ્બર માસનો જે ધોરણ 3, 4 અને 5નો જે સમય છે એના પહેલાં આપણે સમય જોઈ લઈએ। તો ધોરણ 3ની અંદર સપ્ટેમ્બર માસમાં સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4ની અંદર 9:30 થી 10નો છે અને ધોરણ 5ની અંદર 10 થી 10:30 વાગ્યાનું પ્રસારણ છે થાય છે। તેમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો તારીખ 2 સપ્ટેમ્બર 2020 એટલે કે 2/9/2020ને બુધવારના રોજ ધોરણ 3ની અંદર પર્યાવરણ વિષયની અંદર અનોખો સંવાદ જે એનો ભાગ પહેલો છે એ પ્રસારિત થશે। ત્યાર પછી ધોરણ 4ની અંદર પર્યાવરણનો રિયાની ટ્રેનનો ભાગ છે પ્રસારિત થશે અને ધોરણ 5ની અંદર ગણિતનો ભાગ ચોથું છે ભાગ અને પૂર્ણ એનો પહેલો ભાગ છે એ આવશે। તો ધોરણ 3, 4ની અંદર પર્યાવરણ અને ધોરણ 5ની અંદર ગણિત છે બીજી તારીખ 2/9/2020ના રોજ પ્રસારિત થવાનું છે। ત્યાં જ રીતે ધોરણ 6, 7, 8ની અંદર સપ્ટેમ્બર માસનો જે પ્રસારણનો સમય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12 અને ધોરણ 8નો પ્રસારણનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો રહેશે। આ પ્રમાણે સપ્ટેમ્બર માસની આપણે ચર્ચા કરીએ તો તારીખ પ્રમાણે વાત કરીએ તો 2 સપ્ટેમ્બર 2020 અને બુધવારના રોજ ધોરણ 6ની અંદર ગણિત વિષયનું ભૂમિતિના પાયાના ખ્યાલોનો 5મો ભાગ અને ઇંગ્લિશમાં 4 and 1ની એક્ટિવિટી છે એમનું પ્રસારણ છે થવાનું છે ધોરણ 6માં। ધોરણ 7ની અંદર સામાજિક વિજ્ઞાન પુનરાવર્તન પ્રકરણ 1, 2 અને ઇંગ્લિશમાં યસ આઈ વિલની એક્ટિવિટી છે પ્રસારિત થશે અને એ જ રીતે ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનનું પુનરાવર્તન પ્રકરણ 1, 2 અને હિન્દી વિષયમાં પુનરાવર્તન 1 ભાગ 2 છે એ પ્રસારિત થશે। આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર 2/9/2020ના રોજ પ્રસારણ છે થવાનું છે। તે જ રીતે વાત કરી રહ્યા છીએ આપણે ધોરણ 9, 10ની અંદર દૂરદર્શન GIRNAR પર જે પ્રસારણ આવે છે એનો સમય છે સપ્ટેમ્બર માસનો 12 થી 1નો। એમાં અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ આવતું છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ આવતું છે, એ રીતના અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ આવે છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ આવતું છે। અને સપ્ટેમ્બર માસની અંદર ધોરણ 11, 12નો જે સમય છે પ્રસારણનો એ 3 થી 4 વાગ્યાનો છે। અને વાત કરીએ તો આપણે તારીખ પ્રમાણે તો એમાં 2/9/2020ને બુધવારના રોજ ધોરણ 9નું પ્રસારણ છે એમાં વિજ્ઞાન વિષય આવશે, જેમાં પાઠ છે નૈસર્ગિક સ્ત્રોતો પ્રકરણ 14મું અને ભાગ 3 છે એ પ્રસારિત થશે। એ રીતના ધોરણ 12ની અંદર ગણિત વિષયનું શ્રેણિક પ્રકરણ 3 ભાગ 2 છે એમનો પ્રસારિત થશે। આ રીતના ધોરણ 9 અને ધોરણ 12નું પ્રસારણ છે એ તારીખ પ્રમાણે આવવાનું છે 2/9/2020ના રોજ। તો હવે વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો છે અલગ અલગ જે પ્રસારણ છે કયા કયા વિષયના કયા કયા પાઠના આવવાના છે। તો ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી કરીને આ ઉપયોગી માહિતી એમના માટે પણ ઉપયોગી થાય। આવા ઘણા બધા બીજા વિડીયોઝ પણ મુકાતા રહેતા હોય છે ચેનલ ઉપર અને મહત્ત્વપૂર્ણ માહિતી છે આવી એ રોજિંદા જીવનમાં મુકાતી હોય એવી રીતના જે વિડીયોઝ છે એ તમારા માટે ઉપયોગી પણ થાય છે। માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી જેથી કરીને જ્યારે પણ આ વિડીયો મુકાય એમની નોટિફિકેશન આવી જાય કે આ વિડીયો મુકાયેલ છે। જો સબસ્ક્રાઈબ કરેલું હોય તો નોટિફિકેશન આવી જાય છે, એટલે સબસ્ક્રાઈબ નથી કરેલું એ વિદ્યાર્થી મિત્રો પહેલાં કરી લે। સાથે નવા વિડીયોઝ છે એ વિડીયો સેક્શનમાં જોવા મળશે અને ઉપરથી તમારી પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટની અંદર તમારા ધોરણ પ્રમાણેના પ્લેલિસ્ટ હોય તો એની અંદર તમે જઈ અને તમારા અભ્યાસક્રમ પ્રમાણે તમને ઉપયોગી થાય એવા પ્રશ્ન જવાબના વિડીયોઝ છે એ પણ ઘણા બધા છે, એમાં પણ વિડીયોઝ જોજો અને ત્યાં પણ વિડીયો અલગ અલગ તમને ઉપયોગી થાય એવા છે। તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો। થેન્ક યુ વેરી મચ, કાળજી રાખજો, ટેક કેર।